गुड मॉर्निंग एवरीवन, श्री स्वामीनारायण गुरुकुलना ई क्लास में दरेक मित्रों हार्दिक स्वागत है। धोरण 11 कॉमर्स विषय नामना मूल तत्व प्रकरण नंबर 1 हिसाबी पद्धति अने तेना पारिभाषिक शब्द। विद्यार्थी मित्रों, आपणे आगळना वीडियोनी अंदर मिलकतो अंगेनो अभ्यास करेलो हतो। मिलकत, मिलकत एटले शुं? धंधानी कोईपण एवी दृश्य के अदृश्य वस्तु के जेनुं नाणाकीय मूल्य होय तेने मिलकत तरीके ओळखवामां आवे छे। मिलकतोनुं वर्गीकरण त्रण प्रकारे जोयुं आपणे, बिनचालू मिलकत, चालू मिलकत अने अवास्तविक मिलकत। बिनचालू अने चालू मिलकत ए समयना आधारे पाडवामां आवेला मिलकतोना प्रकार छे। बिनचालू मिलकतनो समयगाळो 1 वर्ष करता वधु समय माटेनो होय छे, जेने आपणे लांबा गाळानी अथवा तो स्थिर अथवा तो कायमी मिलकतो तरीके ओळखता होईए छे। वात करीए चालू मिलकतने, तो चालू मिलकतने टूंका गाळानी मिलकतो तरीके ओळखवामां आवे छे। बिनचालू मिलकतोना पेटा प्रकार पाड़िए तो दृश्य मिलकत अने अदृश्य मिलकत, ज्यारे चालू मिलकतनो पेटा प्रकार पाड़िए तो प्रवाही मिलकत छे, एनो पेटा प्रकार छे। हवे आजे आपणे 13 नंबरनो पारिभाषिक शब्द एटले के प्रवाही मिलकतनो अभ्यास करवानो छे। प्रवाही मिलकत, प्रवाही मिलकत ए चालू मिलकतनो ज एक पेटा प्रकार छे। आ मिलकतनुं रोकड़मां झड़पथी रूपांतर थई शके छे। सामान्यतः आवी मिलकतोमां स्टॉक सिवायनी तमाम मिलकतोनो समावेश चालू मिलकतमां आपणे करता होईए छे। तो आपणे अहीं जोईए प्रवाही मिलकत, प्रवाही मिलकत। तो प्रवाही मिलकत એ चालू मिलकतનો જ એક પેટા પ્રકાર છે। હમણાં આપણે વાત કરેલી એમ કે અહીંયા આપણે જોઈ શકીએ છે મિલકતોના વર્ગીકરણની અંદર, મિલકતોના વર્ગીકરણમાં ચાલુ મિલકત એ મિલકતનો એક પ્રકાર છે, પરંતુ તેના પેટા પ્રકાર તરીકે કોનું આપણે નામ લખેલું છે? પ્રવાહી મિલકત। તો અહીંયા પહેલો જ મુદ્દો પ્રવાહી મિલકતનો એ બને છે કે પ્રવાહી મિલકત એ ખરેખર ચાલુ મિલકત જ છે, પરંતુ એનો એક પ્રકાર છે। તો અહીંયા પહેલું પ્રવાહી મિલકત એ ચાલુ મિલકતનો એક પેટા પ્રકાર છે કે જેમાં સ્ટોક, અહીંયા ખાસ જોવાનું છે સ્ટોક સિવાયની, અહીંયા આપણને સ્પષ્ટ કહે છે કે સ્ટોક જે છે એ ચાલુ મિલકત છે। સ્ટોક એટલે કયા સ્ટોકની વાત કરે છે? માલનો સ્ટોક। આપણે અગાઉ પણ લેક્ચરમાં વાત કરેલી હતી કે ભાઈ માલ, નામાની ભાષામાં માલ એટલે કે વેપારી જે વસ્તુનો વેપાર કરતો હોય તે વસ્તુ તેના માટે માલ બને છે। સપોઝ કે અનાજનો વેપારી હોય તો અનાજનો વેપાર કરે તો અનાજ એમના માટે માલ થયો ગણાશે। તો અહીંયા કે જે સ્ટોક સિવાયની તમામ એટલે તમામ જે ચાલુ મિલકતો છે એમનો સમાવેશ પ્રવાહી મિલકતો છે એમાં કરવામાં આવે છે। પ્રવાહી મિલકતો છે એમનું રોકડમાં રૂપાંતર થાય છે, પરંતુ ઝડપથી રોકડમાં રૂપાંતર થાય છે। આથી આપણે અહીં એક સૂત્ર બનાવી શકીએ કે પ્રવાહી મિલકતો છે તો ભાઈ ચાલુ મિલકતોમાં કોનો સમાવેશ થાય? રોકડ સિલક, બેંક સિલક, દેવાદારો, લેણી હુંડી અને સ્ટોક, આવા જે 5-6 પ્રકારો છે એમનું આપણે છૂટા ઓજારો, ઘણી બધી ચાલુ મિલકતો છે, તો એમાં જે સ્ટોક છે એ સ્ટોકને બાદ કરતા જે મિલકતો વધે છે તેને આપણે અહીં ચાલુ મિલકતો તરીકે ઓળખીએ છીએ। તો ચાલુ મિલકતોમાંથી માત્ર શું બાદ કરવાનું છે? સ્ટોક। તો સૂત્ર શું બનશે? પ્રવાહી મિલકત બરાબર ચાલુ મિલકતો માઇનસ સ્ટોક, ચાલુ મિલકતોમાંથી સ્ટોક બાદ કરતા જે રકમ વધશે તેને પ્રવાહી મિલકત તરીકે ઓળખે છે। દાખલા તરીકે અહીંયા આપણે દેવાદારો, લેણી હુંડી, રોકડ સિલક, બેંક સિલક જે કંઈ વસ્તુઓ છે તેને પ્રવાહી મિલકતોમાં સમાવેશ કરી શકીએ છીએ। ત્યાર પછી આગળનો 14 નંબરનો પારિભાષિક શબ્દ એટલે કે વાસ્તવિક મિલકત। હવે વાસ્તવિક મિલકત એટલે શું? તો ભાઈ વાસ્તવિક મિલકત એટલે કહીએ તો રિયલ એસેટ્સ। રિયલ એસેટ્સમાં શું છે? તો ભાઈ વાસ્તવમાં જેનું મૂલ્ય છે તેવી મિલકત હોય તેને વાસ્તવિક મિલકતો કહે છે। તો અહીંયા તમને કહે છે પહેલાં કે જેનું વાસ્તવમાં મૂલ્ય હોય, વાસ્તવમાં મૂલ્ય હોવું એટલે શું? કે બજારમાં તેનું નાણાકીય મૂલ્ય હોવું તેને વાસ્તવમાં મૂલ્ય હોવું એવું કહેવાય, કે બજારમાં તે મિલકતનું વેચાણ કરવાથી સામાન્યતઃ છે એ આપણને નાણાંનું સર્જન થતું હોય તેને આપણે વાસ્તવિક મિલકતો કહીએ છીએ। જોકે દ્રશ્ય મિલકતો જે મિલકતો છે અને અદ્રશ્ય મિલકતો મોટા ભાગે છે એ ઝડપથી વેચવામાં આવતી હોતી નથી, પરંતુ ચાલુ મિલકતો છે એ ઝડપથી રોકડમાં રૂપાંતર કરી શકાય છે। આથી એવી મિલકતો છે એને સામાન્ય રીતે આપણે વેચતા હોઈએ છીએ। તો જેનું વાસ્તવમાં મૂલ્ય હોય તેને આપણે સામાન્ય રીતે વાસ્તવિક મિલકતો તરીકે ઓળખીએ છીએ। આવી મિલકતોનું ઝડપથી રોકડમાં રૂપાંતર થઈ શકે છે। હવે અહીંયા શું કહે છે કે ભાઈ આવી મિલકતો કેવી હોય છે? દ્રશ્ય, અદ્રશ્ય અને ચાલુ મિલકત। તો અહીંયા ખાસ જોજો કે ભાઈ વાસ્તવિક મિલકતોમાં કોનો સમાવેશ થાય છે? તો વાસ્તવિક મિલકતોમાં 3 પ્રકારની મિલકતોનો સમાવેશ થાય છે, દ્રશ્ય, અદ્રશ્ય અને ચાલુ મિલકતો છે। એમાં પ્રવાહી મિલકતો વાસ્તવિક મૂલ્યમાં સમાવેશ થતી નથી। ત્યાર પછી જે મિલકતોના વેચાણમાંથી,
કોઈપણ મિલકત છે જ્યારે ધંધાકીય એકમ વેચે છે બજારની અંદર અને એ મિલકતના વેચાણમાંથી જ્યારે નાણાંનું સર્જન થતું હોય, નાણાં પ્રાપ્ત થતા હોય તો તેને વાસ્તવિક મિલકતો તરીકે આપણે ઓળખતા હોઈએ છીએ. તો જેનું વાસ્તવમાં મૂલ્ય હોય અથવા તો જેનું રોકડમાં રૂપાંતર થઈ શકતું હોય તેને વાસ્તવિક મિલકતો કહેવાય છે, કે જેમાં સામાન્ય રીતે ચાલુ, દ્રશ્ય અને અદ્રશ્ય મિલકતોનો સમાવેશ કરીએ. ટૂંકમાં કહીએ તો જે મિલકતોના વેચાણમાંથી નાણાંનું સર્જન થતું હોય તેને વાસ્તવિક મિલકતો તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી હવે આવે છે 15મા નંબરનું અવાસ્તવિક મિલકતો. વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે 3 માર્કમાં આપણે ટૂંકમાં સ્વરૂપે પૂછાય અથવા તો 2 ગુણમાં પૂછાય કે અવાસ્તવિક મિલકતો વિશે નોંધ આપો. તો આપણે આટલા મુદ્દા વાઇઝ લખી શકીએ છીએ. આપણે મુદ્દા વાઇઝ લખેલું જેથી કરીને તમને સમજવામાં સરળતા રહે. પહેલું જ તે પ્રથમ નામ જ છે અવાસ્તવિક, કે ભાઈ વાસ્તવમાં તેનું મૂલ્ય નથી તેવી મિલકત હોય તો જ એને અવાસ્તવિક કહેવાય. તો એનો અર્થ એવો હતો કે અવાસ્તવિક મિલકતો છે તેમના ઉપજનું મૂલ્ય અહીં શૂન્ય ગણાશે. પરંતુ અહીંયા એક સૌથી મહત્વની બાબત પહેલાં જ મુદ્દામાં કીધી છે કે ભાઈ અવાસ્તવિક મિલકતો ભૌતિક સ્વરૂપ ધરાવતી નથી. શું કહે છે આપણને કે ભાઈ અવાસ્તવિક મિલકતો છે તે ભૌતિક સ્વરૂપ ધરાવતી નથી. ભૌતિક એટલે કેવું? જેમને આપણે સ્પર્શી શકીએ છીએ, જોઈ શકીએ છીએ તે ભૌતિક કહેવાય. પરંતુ અહીં અવાસ્તવિક મિલકત છે એ અભૌતિક સ્વરૂપ છે, જેને આપણે જોઈ શકતા કે સ્પર્શી શકતા નથી. માટે પહેલું જ કહે છે કે ભૌતિક સ્વરૂપ ધરાવતી નથી. બીજું, આવી મિલકતોના ઉપજનું મૂલ્ય કેવું હોય છે? શૂન્ય હોય છે. દાખલા તરીકે આપણે અહીં એક ઉદાહરણ લઈએ તો આપણે વર્ષ 2020 ચાલે છે તો 2020ની અંદર માની લીધે કોઈપણ કંપનીએ પોતાના પ્રોડક્ટની શું આપેલી છે? જાહેરાત આપે છે. અને આ જાહેરાતનો સમયગાળો કેટલા વર્ષનો નક્કી કરેલો છે? 2025 મીન્સ કે 5 વર્ષ સુધીનો સમયગાળો નક્કી કરેલો છે. અને કંપનીએ તે જાહેરાતના 2020ની અંદર કેટલા રૂપિયા આપી દીધેલા છે? 50,000. તો અહીંયા 2020માં કોઈપણ કંપનીને જાહેરાત છે એ સતત બતાવવાના કંપનીએ 2020માં 50,000 રૂપિયા આપી દીધા હતા. અને આ જાહેરાત છે એ ક્યાં સુધી બતાવવાની છે? 2025 મીન્સ કે ખર્ચ કેટલી વાર કર્યો આપણે? 2020માં એક વખત કર્યો. પરંતુ તેનો લાભ ધંધાકીય એકમને કેટલા વર્ષ માટે મળવાનો છે? 5 વર્ષ માટે. નામાના પદ્ધતિમાં હિસાબો કેટલા વર્ષના હોય? 1 જ વર્ષના હોય. તો દર વર્ષે છે એ જાહેરાતની છે એ રકમને શું કરવામાં આવે છે? માંડી વાળવામાં આવે છે. તો કેટલા વર્ષ માટે હતી? તો કે ભાઈ 50,000ને 5 વડે ભાગો તો કેટલા રૂપિયા આવે? તો 10,000. તો દર વર્ષે કંપની પોતાના જાહેરાત ખર્ચમાંથી કેટલા રૂપિયા માંડી વાળશે? 10,000. અને આ માંડી વાળેલી રકમ છે એ ધંધાકીય એકમ માટે એ વર્ષનો શું બની જશે? ખર્ચ. તો બાકી કેટલા વધ્યા? 40,000. તો 40,000 એ શું થશે? અવાસ્તવિક મિલકત. તો આવી રીતે 5 વર્ષ જશે તો જાહેરાતનું મૂલ્ય કેવું થઈ જશે? શૂન્ય. તો આવી મિલકતોના ઉપજનું મૂલ્ય શૂન્ય હોય છે. તેમજ આવી મિલકતો છે એમનું રોકડમાં રૂપાંતર થતું નથી. આવી મિલકતોને વેચી શકાતી નથી, આથી રોકડમાં રૂપાંતર થશે નહીં. ટૂંકમાં કહીએ તો આ એક પ્રકારનો શું છે? ખર્ચ જ છે. પરંતુ કેવો ખર્ચ છે? તો આ એક એવો ખર્ચ છે કે જેનો લાભ ધંધાને 1 કરતાં વધુ વર્ષ માટે મળે છે. તો અહીં ખાસ જોજો કે ભાઈ અહીં અવાસ્તવિક મિલકત એ એક પ્રકારનો ખર્ચ છે કે જેનો લાભ ધંધાને 1 કરતાં વધુ વર્ષ માટે મળવાનો હોય છે. પરંતુ આ રકમને અમુક વર્ષોમાં શું કરવાની હોય છે? માંડી વાળવાની હોય છે. જેમ કે અહીં આપણે કેટલા વર્ષોમાં આ રકમને માંડી વાળી? 5 વર્ષમાં. તો તેથી આ એક પ્રકારની શું થશે? મિલકત છે તેવું આપણે કહી શકીએ. હવે અહીંયા ખાસ ધ્યાન રાખજો કે અવાસ્તવિક મિલકતો છે એ અવાસ્તવિક મિલકતોને પ્રસારિત મહેસૂલી ખર્ચ અથવા તો મુલતવી રાખેલા ખર્ચ તરીકે ઓળખવામાં આવે છે. તો અહીં એના 2 નામ થશે, એક પ્રસારિત મહેસૂલી ખર્ચ અથવા તો મુલતવી રાખેલા ખર્ચ તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે શેર અથવા તો ડિબેન્ચર બહાર પાડ્યાનો ખર્ચ અથવા તો જાહેરાત ખર્ચ. તો જ્યારે કોઈપણ કંપની શેર કે ડિબેન્ચર બહાર પાડશે તો 1 વર્ષ માટે શેર કે ડિબેન્ચર બહાર પાડે, પરંતુ સોરી 1 વર્ષે કોઈ શેર કે ડિબેન્ચર બહાર પાડે, પરંતુ વારે વારે દર વર્ષે કોઈપણ કંપની શેર કે ડિબેન્ચર બહાર પાડતા નથી. 1 વખત જ્યારે બહાર પાડે ત્યારે એનો 1 વખત ખર્ચ થાય છે, એનો લાભ કંપનીને 1 કરતાં વધુ વર્ષ માટે મળતો હોય છે. આથી આપણે કહી શકીએ કે ભાઈ શેર કે ડિબેન્ચર છે અથવા તો જાહેરાત ખર્ચ છે વગેરે છે એને આપણે સામાન્ય રીતે આપણે અહીં એવું કહી શકીએ કે તે અવાસ્તવિક મિલકતોના જુદા જુદા ઉદાહરણો છે. ત્યાર પછી હવેનું આવે છે મિલકતોના જુદા જુદા પ્રકારો. તો અહીંયા આપણે જોયું એમ બિન ચાલુ મિલકત,
चालू मिलकत अने अवास्तविक मिलकत, जेमां बिन चालू मिलकत में दृश्य मिलकत अने अदृश्य मिलकत नो समावेश थाय छे, ज्यारे चालू मिलकत में प्रवाही मिलकत नो समावेश थाय छे, अने अवास्तविक मिलकतो के जेनुं वास्तव में कोई मूल्य नथी तेवी मिलकतोने अवास्तविक मिलकतो कहे छे। त्यार पछीनो हवे आपणो पारिभाषिक शब्द नंबर 16 आवको। तो अहीं शुं कहे छे के ज्यारे पण धंधा द्वारा કરવામાં આવેલો ધંધાકીય વ્યવહાર હોય અને એના પરિણામે જ્યારે નાણાં મળે તો એને આપણે અહીંયા આવક તરીકે ઓળખીએ છીએ। હવે અહીંયા વ્યવહારની વાત કરે છે એટલે આર્થિક વ્યવહાર કે જે આપણે ખરેખર વાસ્તવમાં ધંધાકીય વ્યવહાર હોય તે રોકડ પણ હોય અને ઉધાર પણ હોય, જ્યારે પણ ધંધા દ્વારા આવો વ્યવહાર કરવામાં આવે છે અને એના પરિણામે જ્યારે પણ એકમને નાણાં મળે તો ધંધાને આવક થઈ છે તેવું કહેવામાં આવે છે। परंतु सामान्य रीते आवको जुदी जुदी रीते मळती होय छे, नियमित स्वरूपे मळती होय छे अने अनियमित स्वरूपे मळती होय छे। तो ज्यारे पण आवक मळे तो आवक मळवाना स्वरूपना आधारे आवकने आपणे बे भागमां वर्गीकृत करी शकीए छीए। एमां नंबर पहेलुं आपे छे के भाई वर्ष दरमियान मळती नियमित आवको अने बीजुं वर्ष दरमियान मळती न नियमित आवको एटले के अनियमित आवको। वर्ष दरमियान मळती नियमित आवको अने बीजुं वर्ष दरमियान न मळती नियमित आवको। હવે કોઈ પણ ધંધાકીય એકમ હોય એ જે વસ્તુનું ઉત્પાદન કરે છે અથવા તો ખરીદી લાવે છે અને પછી તે વસ્તુનું વેચાણ કરે છે તો વેચાણમાંથી એને રેગ્યુલર ઇન્કમ થવાની હોય છે, એટલે વેચાણની આવક એ વર્ષ દરમિયાન મળતી એક નિયમિત આવક છે। અથવા તો કમિશન છે, તો કોઈ પણ પ્રકારના ધંધાની અંદર ખરીદનાર અને વેચનાર બંને પક્ષકારો અજાણ હોય ત્યારે એ બંને પક્ષકારો વતી ખરીદ વેચાણની પ્રક્રિયાનું કામ સામાન્યતઃ દલાલો અથવા તો કમિશનકારો કરતા હોય છે તો આ એક રેગ્યુલર ઇન્કમ થઈ। તો આ કમિશનની આવકો તો આજે ઉદાહરણો છે તે નિયમિત આવકના ઉદાહરણો છે। પરંતુ વાત કરીએ અનિયમિત આવકના ઉદાહરણો તો એમાં પહેલું આપે છે કે ધંધાની જૂની મિલકતોનું વેચાણ। જ્યારે પણ ધંધાકીય એકમમાં કોઈ પણ પ્રકારની સ્થિર અથવા તો કાયમી અથવા તો ચાલુ મિલકતો છે અને એ મિલકતો છે એ સામાન્યતઃ બજારની અંદર વેચવામાં આવે અને તેમાંથી નાણાંનું સર્જન કરવામાં આવે તો એ એક અનિયમિત આવક થશે। કારણ શું છે? દાખલા તરીકે કોઈ પણ કંપનીએ એક યંત્ર ખરીદ્યું 2020માં તો એ 2021ની અંદર જ તે યંત્રનું વેચાણ નહીં કરે, કારણ કે યંત્ર છે એ કાયમી મિલકત છે કે જેનો લાભ ધંધો એક કરતાં વધુ વર્ષ માટે લેવાનો હોય છે। આથી મિલકતોનું વારંવાર વેચાણ નથી થતું, આથી એ એક અનિયમિત આવકનો સ્ત્રોત છે। બીજું આવે છે શેર અથવા તો ડિબેન્ચર બહાર પાડીને આવક પ્રાપ્ત કરવી। હમણાં જ આપણે વાત કરેલી અવાસ્તવિકની અંદર કે કોઈ પણ કંપની દર વર્ષે શેર કે ડિબેન્ચર બહાર પાડતી નથી, તો કંપનીને જ્યારે પણ નાણાંની જરૂરિયાત હશે ત્યારે તે જ વર્ષે કંપની શેર કે ડિબેન્ચર બહાર પાડીને આવક પ્રાપ્ત કરતી હોય છે। તો આ જે બધા ઉદાહરણો હતા તે અનિયમિત આવકોના હતા। તો ટૂંકમાં કહીએ તો ધંધાના રોજના વ્યવહારમાંથી જે મળે છે આવક તે નિયમિત આવક છે અને મિલકતોમાંથીના વેચાણમાંથી જે આવક મળે છે તેને અહીંયા અનિયમિત આવકો એટલે કે મૂડી આવકો કહે છે। તો આવકને આપણે બે પ્રકાર પાડીએ, એક નિયમિત આવક અને બીજું અનિયમિત આવક। નિયમિત આવકને આપણે અહીંયા મહેસૂલી આવક કહેશું અને અનિયમિત આવકને આપણે મૂડી આવક તરીકે ઓળખીએ છીએ। અસ્તુ।